હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મારુતિ એકેડમી. હું છું જામલિયા વિશાલ. મિત્રો, આજના આપણા લેક્ચરમાં આપણે જોવાના છીએ ઉત્તર ગુજરાતના જિલ્લા અને એ જિલ્લાની અંદર આવેલા અલગ અલગ તાલુકાઓ. હવે ઘણા મિત્રો છે કે જીએસએસબી ગૌણ સેવાની એક્ઝામ છે, ઇવન પંચાયતની એક્ઝામ છે અને ઘણીવાર જીપીએસસીની એક્ઝામમાં બી એક જોડકા સ્વરૂપે ઘણીવાર તાલુકા પૂછાઈ જાય છે દોસ્તો. તો ઘણીવાર મિત્રોને એમ થતું હોય કે ભાઈ આટલા બધા જિલ્લા છે, ભાઈ 33 જિલ્લાના તાલુકા અલગ અલગ જોઈએ તો 250 થી 252 જેવા તાલુકા છે, તો એ બધા તાલુકા યાદ કેમ રાખવા? તો મિત્રો, આજના આખા લેક્ચરમાં તમે અમારી સાથે જોડાઈ લેજો. આજના લેક્ચર પૂરો થતાં તમને ઉત્તર ગુજરાતના બધા જિલ્લા અને એમાં આવેલા તાલુકા તમને આરામથી યાદ રહી જશે. સાવ સિમ્પલ છે, તમને એકદમ એકવાર તમે લખશો એટલે ઓટોમેટિકલી યાદ રહી જશે. પછી તમે એમ પૂછશે કે ભાઈ થરાદ ક્યાં આવ્યું, તો તમે ઓટોમેટિકલી જવાબ આપી દેશો. તમને એમ પૂછશે કે ભાઈ દિયોદર ક્યાં આવ્યું, તો તમે આમ ફટાકથી એમ તમને મોઢામાં આન્સર હશે દોસ્તો. તો દોસ્તો, પૂરેપૂરો લેક્ચર જોવાનો આગ્રહ રાખજો. જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફર્સ્ટ ઓફ ઓલ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા આવનારા સમયમાં અને જે જૂના ઓલરેડી જે લેક્ચર મૂકેલા છે એ લેક્ચરનો તો બી તમને ફાયદો થાય. ઓકે દોસ્તો, તો ફર્સ્ટ ઓફ ઓલ ઉત્તર ગુજરાતમાં આવેલા જિલ્લા ક્યાં ક્યાં છે? તો કે ભાઈ ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા. ઓકે, આ 6 જિલ્લા એવા છે કે જે ઉત્તર ગુજરાતમાં આવેલા છે, ગુજરાતની ઉત્તર સરહદે આવેલા છે. ઓકે, તો એમાં જોઈએ તો ફર્સ્ટ ઓફ ઓલ આપણું પાટનગર કયું છે? ગાંધીનગર. તો ગાંધીનગરના તાલુકા યાદ રાખવા માટે ગાંધીજીને પ્રિય મોદક. ગાંધીજીને પ્રિય મોદક. તો ગાંધીજી એટલે ગાંધીનગર, મોદક એટલે માણસા. મોદકમાં મો એટલે માણસા, દ એટલે દહેગામ, ક એટલે કલોલ. ઓકે, હવે એની અંદર બી જોઈએ તો ભાઈ માણસા છે, તો માણસા કેના માટે વખણાય છે? તો કે માણસાની અંદર એક જૈન તીર્થ સ્થાન આવેલું છે, મહુડી. મહુડી તો તમે ઘણા બધા લોકોએ મહુડીની મુલાકાત લીધી જ હશે. તો મહુડી છે તો એ તમને આમ થતું છે ભાઈ ગાંધીનગરમાં એવું, તો સ્પેસિફાઈ કરો તો ગાંધીનગરની એવું છે માણસામાં આવેલું છે. ઓકે, ખાસ યાદ રાખજો. ઘંટાકર્ણ સ્વામી ત્યાં બિરાજમાન છે. એવી રીતે દહેગામ. તો દહેગામ છે તો ફર્સ્ટ ઓફ ઓલ દહેગામમાં વખણાઈશું તો દહેગામમાં વખણાતું એવું છે ધારિયા. દહેગામના ધારિયા વખણાય છે. ઓકે, અને બીજું છે ફળ સંશોધન કેન્દ્ર. ઓકે, ફળ સંશોધન કેન્દ્ર દહેગામમાં આવેલું છે. એવી જ રીતે ઇન્ડિયન ફાર્મર ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડ, જે રાસાયણિક ખાતર માટેનું સૌથી મોટું સંકુલ છે એવું ઇફકો ક્યાં આવ્યું છે? તો કે કલોલ. કલોલ આવેલું છે ગાંધીનગરમાં. ઓકે, તો માણસા, દહેગામ અને કલોલ આ 3 તાલુકા, અને ગાંધીનગર ઓબ્વિયસ છે પોતે. એવા 4 તાલુકા ગાંધીનગરમાં આવેલા છે. ઓકે, એને પછી જોઈએ તો શું છે? તો કે બનાસકાંઠા. કચ્છની એક્ઝેક્ટ બાજુમાં બનાસકાંઠા આવેલું છે. બનાસકાંઠાના તાલુકા યાદ રાખવા માટે શું યાદ રાખવાનું? તો કે દાદા દીકાએ. દાદા દીકાએ અમી વાવમાં સૂઈને ભાલાના થપ્પા દીધા. કે ભાઈ દાદો ને દીકરો છે એ ભાલા લઈને મૂકવા જાય છે. તો કે ક્યાં જાય છે? તો અમી વાવમાં. તો ભાલા મૂકા કઈ રીતે? સૂઈને ભાલા મૂકા. ઓકે, કે દાદા દીકાએ અમી વાવમાં સૂઈને ભાલાના થપ્પા દીધા. દાદા એટલે દાંતા, દાંતીવાળા. દીકા એટલે દિશા, કાંકરેજ. અમી વાવ, અમી એટલે અમીરગઢ, વાવ એટલે વાવ પ્લસ વડગામ. ઓકે, સુઈને એટલે સુઈગામ, ભાલા એટલે ભાભર અને લાખાણી, થપ્પા થરાદ અને પાલનપુર, દીધા એટલે દિયોદર અને ધાનેરા. ઓકે, તો ખાસ યાદ રાખજો દાંતા, દાંતીવાળા, ડીસા, કાંકરેજ, અમીરગઢ, વાવ, વડગામ, સુઈગામ, ભાભર, લાખાણી, થરાદ, પાલનપુર, દિયોદર અને ધાનેરા કોના તાલુકા હતા? તો કે બનાસકાંઠા. ફરીવાર એકવાર, દાદા દીકાએ અમી વાવમાં સૂઈને ભાલાના થપ્પા દીધા. ઓકે, યાદ આવી ગયું. ગાંધીનગર, બનાસકાંઠા. ત્રીજો કયો છે? તો કે અરવલ્લી. હવે અરવલ્લીને યાદ રાખવા માટે આપણે એક મેડમ છે અને ભીમો છે. તો ભીમાને મેઘા મેમે ધબ્બા મારે છે. ભીમોભાઈ હરખી રીતે ભણતો ન હોય તો ભાઈ મેડમ મારવાના જ છે. તો ભીમાને મેઘા મેમ ધબ્બા મારે છે. તો ભિલોડા, મોડાસા, મેઘરાજ, માલપુર, ધનસુરા, બાયડ. ભીમાને એટલે ભિલોડા, મોડાસા, મેઘા એટલે મેઘરાજ, મેમ એટલે માલપુર, ધબા એટલે ધનસુરા અને બાયડ. ઓકે, ખાસ યાદ રાખજો ભીમાને મેઘા મેમ ધબા મારે છે અરવલ્લી. ઓકે, આવી ગયા 6 તાલુકા. હવે આગળ જોઈએ તો શું છે? તો પાટણ. ઓકે, હવે પાટણના તાલુકા યાદ રાખવા માટે તો કે પાટણના સિદ્ધસરમાં રાધાએ 7 શંખ વગાડી ચરણસીમા હારી. કે પાટણમાં સિદ્ધપુરમાં રાધા છે તેને 7 શંખ વગાડી અને ચરમસીમા હારી જાય છે.
તો પાટણ, સિદ્ધસર એટલે સિદ્ધપુર અને સરસ્વતી, એ રીતે રાધા એટલે રાધનપુર, સાત એટલે સાંતલપુર, શંખ એટલે શંખેશ્વર, ચરણ એટલે ચાણસ્મા, સીમા એટલે સમીગામ અને હારી એટલે હારીજ. આટલા તાલુકા હતા પાટણના. આગળ જોઈએ તો શું છે? મહેસાણા. હવે કેટલા તાલુકા જોયા આપણે? ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ. તો બનાસકાંઠા અને કચ્છની વચ્ચે શું આવ્યું છે? પાટણની બાજુમાં શું આવ્યું છે? તો કે મહેસાણા. તો મહેસાણાના તાલુકા યાદ રાખવા માટે મહેશ જોશમાં વડના બીજા વિખેરે ત્યાં તો બગલો ઉકલી ગયો. કેવાય મહેશ હતો એ જોશની અંદર વડના બીજા વિખેરવાનો હતો ત્યાં તો બગલો ઉકલી ગયો. તો મહેશ એટલે મહેસાણા, જોશ એટલે જોટાણા, સ એટલે સતલાસણા, વડ એટલે વડનગર, બીજા એટલે વિજાપુર, વિખેર એટલે વિસનગર અને ખેર એટલે ખેરાલુ. ઓકે. બગો એટલે બહુચરાજી અને ગોઝારિયા, ક એટલે કડી અને ઉ એટલે ઊંઝા. ઓકે. આ હતા મહેસાણા જિલ્લાનું. હવે ઉત્તર ગુજરાતનું છેલ્લું એવું છે સાબરકાંઠા. સાબરકાંઠાનું યાદ રાખવા માટે શું યાદ રાખવાનું છે? તો કે ઈડરના વડીલો. ઈડરના વડીલો પસીનો એટલે કે પરસેવો, પસીનો અને હિંમત, પરસેવો પાડીને અને હિંમતથી ખેતર ખેડી વિજય પ્રાપ્ત કરતા. કે ભાઈ ઈડરના વડીલો હતા એ બહુ આમ મહેનતુ હતા, એ પસીનો અને હિંમતથી ખેતર ખેડતા અને વિજય પ્રાપ્ત કરતા. તો સાબરકાંઠાના તાલુકા તો કે ઈડર, વડીલો એટલે કે વડાલી, પસીનો એટલે પોશીના, હિંમત એટલે હિંમતનગર, ખેડી એટલે ખેડબ્રહ્મા, વિજય એટલે વિજયનગર, પ્રાપ્ત એટલે પ્રાંતિજ અને કર્તામાં તલોદ. ઓકે. તો મિત્રો આ હતું ઉત્તર ગુજરાત, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા. ઓકે. હવે મિત્રો આ 6 જિલ્લા તમે જોયા. આ 6 જિલ્લામાં તમને હવે બધા તાલુકા યાદ રહી ગયા. અને આ 6 જિલ્લા ઉત્તર ગુજરાતના એવા છે કે મોસ્ટ ઓફ એક્ઝામની અંદર પૂછાય જ છે. 2 વાર લખો, વાંચો, ફરીવાર વિડીયો રિપીટ કરો. હવે તમને ના આવડે એવું બની જ ન શકે. ઓકે દોસ્તો. તો આવા હજી આપણે ઉત્તર ગુજરાત છે તો મધ્ય ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લાઓ જે આપણે મૂકવાના છીએ તો એનો લાભ મેળવવા તમે સબસ્ક્રાઇબ અને ખાસ બેલ આઇકન પ્રેસ કરજો જેથી અમે નવા વિડીયો તમને મોકલીએ એની તમને નોટિફિકેશન મળતી રહે. ઓકે. બાય બાય. ટેક કેર. સી યુ સૂન.